મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે હાઈલી રિક્વેસ્ટેડ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું। આઈ રિયલી હોપ કે તમને લોકોને સારું લાગશે। થોડું પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। મને ઘણા ટાઈમથી ને લોકોની રિક્વેસ્ટ આવતી હતી કે તમે માઉન્ટસોમા મંદિરે જાઓ અને ત્યાં તમે વિડીયો બનાવો, અને અત્યારે તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો વિચાર્યું ચલો આજે અમે જઈએ અને ત્યાં હું તમારા લોકોની હારે શેર કરું કે અહીંયાનું સોમેશ્વર મંદિર પણ કેવું છે। ખૂબ જ સરસ મંદિર છે, પહાડોની વચમાં આવેલું છે, એને અમેરિકાનું કૈલાસ તરીકે પણ કહેવામાં આવતું હોય છે। તો જરૂરથી જોજો મારો વિડીયો, ખૂબ જ તમને લોકોને પણ ગમશે અને થોડો પણ ગમે તો આગળ શેર કરવાનું પણ બિલકુલ પણ ના ભૂલતા। તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ત્યાં જવા માટે, અને આ જે મંદિર છે તે નોર્થ કેરોલિનાની અંદર આવેલું છે અને આખું માઉન્ટેનની અંદર આવેલું છે, એટલે અમારા ઘરેથી એનું ડિસ્ટન્સ છે 3 કલાક, રાઈટ જેનસ? 3 કલાકનું છે, 165 માઇલ્સ છે। અમે લોકો એટલાન્ટામાં રહીએ છીએ, એટલાન્ટાથી ને સોમા ટેમ્પલનું ડિસ્ટન્સ એટલું છે। કારણ કે મને ઘણા લોકો કહેતા હોય કે તમે ક્યાં રહ્યો છો તે કહેતા નથી, એટલે હું અત્યારે મેન્શન કરી રહી છું। એટલાન્ટાથી મંદિર સુધીનું ડિસ્ટન્સ એટલું છે। તો અહીંયા અને રસ્તો પણ એનો ખૂબ જ સરસ છે, એકદમ સિનિક વે છે, કારણ કે બધી બાજુ માઉન્ટેન અને વચમાંથી ને રસ્તો બનાવ્યો છે, ખૂબ જ સરસ છે। એ પણ હું તમારા લોકોની યારે વિડીયોમાં શેર કરતી જઈશ। અમે લોકોએ અત્યારે એક રેસ્ટ એરિયામાં સ્ટોપ લીધો છે અને આ છે આખો રેસ્ટ એરિયા, ખૂબ જ સરસ છે અને આજુબાજુમાં બધા માઉન્ટેન ને એવું છે, ખૂબ જ સરસ છે આ રેસ્ટ એરિયા। એમાં જ્યારે ફોલ હોય ને ત્યારે તો આ રેસ્ટ એરિયા ખૂબ જ સરસ લાગતો હોય છે। અને અહીંયા મારું મીઠું જાગી ગયું છે। મીઠું શીખ જવાનું છે આપણે ટેમ્પલે। હા, ઓરેન્જ ખાવું છે? ઓકે ચલો મમ્મા દે, ઓકે। અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે અને આપ જોઈ શકો છો કે આ છે તે મંદિર। તો જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે અહીંયા મંદિર એકચ્યુઅલી 1:30 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી બંધ રહેતું હોય છે। તો એ ટાઈમિંગ તમે એક વખત ગૂગલ કરીને આવો તો વધારે સારું રહેશે। તો ચાલો હવે આપણે જઈશું મંદિર તરફ।
It is until the stairs. Yeah. તો અમે લોકોએ અત્યારે અંદર દર્શન કરી લીધા અને હવે અહીંયા હનુમાનજીનું એક મંદિર છે એને હનુમાન પાર્ક પણ કહેવામાં આવતું હોય છે. તો હવે અમે ત્યાં જશું અત્યારે દર્શન કરવા માટે. તો આ આખું મંદિર છે અને આ એનું લોકેશન છે. જોઈ શકો છો કે કેટલું સરસ છે. તો અત્યારે આપણે જ્યાં જઈ રહ્યા છીએ ને ત્યાં છે નંદી પાર્ક. તો થોડુંક આવી રીતના ચડીને આવવાનું હોય છે ને સામે આખું મંદિર છે, જોઈ શકો છો તમે. હાય મિશુ, મજા આવે છે? ચલ અહીંયા અને આ તમે જે સામે જોઈ રહ્યા છો ને તે છે આખું અહીંયાનું વિઝિટિંગ સેન્ટર. અત્યારે અહીંયા બસ ને એવું આવ્યું છે તો બધા અત્યારે લંચ ને એ બધા લઈ રહ્યા છે. જોઈ શકો છો કેટલું સરસ જગ્યામાં બનાવેલું છે આખું આ. તો અહીંયા આગળ ને અહીંયા કેન્ટીન છે તો ત્યાં અત્યારે જમવાનું ને એ પણ મળતું હોય છે. તો બસ અત્યારે અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ, જોઈએ કે કેટલીક અંદર પબ્લિક છે. તો આ છે આખી કેન્ટીન અને અહીંયાની ચા ખૂબ જ સરસ હોય છે. જરૂરથી તમે લોકો ચા એક વખત ટેસ્ટ કરજો. અને આજે તો અમે લોકો અહીંયા જમ્યા હતા અને જમવામાં એ લોકો શું શું દેતા હોય છે એ પણ હું તમારા લોકોની હારે હમણાં શેર કરીશ. તો આ છે મારી આખી પ્લેટ અને આટલું તે દેતા હોય છે. મીન્સ તમે અનલિમિટેડ હોય, તમે લઈ શકો એવું નથી કે આટલું જ દેતા હોય તેવી રીતના.
તો અને આજે સૌથી સરસ વાત તો એ છે કે આજે મને મારા સબસ્ક્રાઈબર અહીંયા 2 મળ્યા હતા મંદિરે દર્શન કરવા આવ્યા ત્યારે. ખૂબ જ સારું લાગ્યું હતું તમને લોકોને મળીને. તો જ્યારે પણ બીજા સબસ્ક્રાઈબરોને પણ હું કહીશ, જ્યારે પણ તમે મને ક્યાંય પણ જુઓ ત્યારે જરૂર તમે એટલીસ્ટ મને હાય હલો કહેવા તો આવજો જ. તો મને પણ ખૂબ જ સારું લાગે કે મને પણ હવે બધા ઓળખવા માંડી ગયા છે. એન્ડ આઈ એમ સોરી કે હું તમને તમારું નામ પૂછતા ભૂલી ગઈ હતી. તમે આ વિડીયો જોતા હોય તો જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. અત્યાર સુધીનો મારો વિડીયો તમને થોડો પણ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને ઇન્સ્ટાગ્રામમાં પણ ઝડપથી મને ફોલો કરી દેજો. તો અહીંયા પણ આવી રીતના શિવલિંગ અને મંદિર રાખ્યું છે બધું. જોઈ શકો છો કે કેટલું સરસ પહાડોની વચમાં આવ્યું છે અને વાદળ પણ આજે એકદમ સરસ નીચે છે તો ખૂબ જ સુંદર અત્યારે દેખાઈ રહ્યું છે. ચલો આજના સરસ મજાના વ્યૂની હારે અહીંયા જ મારો વિડીયો પૂરો કરીશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. અમેરિકામાં પણ તમને શિવનું મંદિર ગમ્યું હશે. જોઈ શકો છો કેટલું સરસ પહાડોની વચમાં બનાવ્યું છે. ખૂબ જ સરસ જગ્યા છે. જરૂરથી તમે લોકો અહીંયા આવજો. અને આજે અહીંયા ખૂબ જ ગુજરાતીઓ પણ આવ્યા છે અને બસ પણ 2 આવી છે. આઈ થિંક તે આપણા જ બધા લોકોની છે, કારણ કે આપણામાં હજી શ્રાવણ મહિનો 5 દિવસ હજી બાકી છે અને કાલે સોમવાર છે તો મેં વિચાર્યું ચલો આજે દર્શન પણ કરતા આવીએ. આજનો વિડીયો બસ હું અહીંયા જ પૂરો કરીશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને સારો લાગ્યો હશે. થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર. અહીંયા એક ગંગા પાર્ક કરીને પણ હતું, ત્યાં અમે લોકોએ વિઝિટ નથી કરી કારણ કે તે 1 માઇલ જેટલું ટ્રેલ છે, કારણ કે મિશા હારે થોડુંક તે ટફ પડી જાય એટલે અમે નહોતું કર્યું. પણ તમે જવું હોય તો ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો.